કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ ન્યૂ ગુજરાતી ટેકમાં। તમે મારા મોબાઈલની સ્ક્રીન ઉપર અત્યારે જે તમે લોગો જોઈ રહ્યા છો ગોલ્ડન કલરનો ક્રોવનવાળો ઉપર તાજવાળો, જેમાં મેં NG લખ્યું છે। મારી ગુજરાતી ચેનલનું નામ ન્યૂ ગુજરાતી ટેકમાંથી N અને G લખેલા છે। આવો તમે દોસ્તો 3D લોગો કેવી રીતે બનાવી શકો છો ત્યાં જે આપણે શીખવાના છે। બધા જ દોસ્તોને આવડતું હશે, પરંતુ મારા જે દોસ્તોને નથી આવડતું તેઓને માટે ખૂબ જ ઉપયોગી રહેશે। તો દોસ્તો વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તેને સબસ્ક્રાઇબ કરી લો, તેની બાજુના બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। દોસ્તો સિમ્પલી તમારે કરવાનું છે શું, અહીંયા પહેલાં તમારે ક્રોમ બ્રાઉઝરને ખોલી લેવાનું છે। ઠીક છે દોસ્તો, તમે જેવું ક્રોમ બ્રાઉઝરને દોસ્તો ખોલશો ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરવાની છે। તો દોસ્તો આપણે જે ટાઈપિંગ છે ત્યાં ક્લિક કરી અને આપણી ચેનલના પહેલાં 2 અક્ષરો લખી લેવાના છે। જેમ કે મારી ચેનલનું નામ છે ન્યૂ ગુજરાતી ટેક, તો દોસ્તો હું અહીંયા લખી રહ્યો છું N અને G। ઠીક છે દોસ્તો, NG, પછી લખવાનું લોગો અને પછી લખવાનું ક્રાઉન। ઠીક છે દોસ્તો, ક્રાઉન લખવાનું રહેશે। આટલું લખ્યા બાદ દોસ્તો આપણે તેને કરી લેવાનું છે અહીંયાથી સર્ચ। તમે દોસ્તો જેવું સર્ચ કરશો એટલે દોસ્તો જો ઘણી બધી ઇમેજો તમારી સામે આવી જાય છે। ત્યારબાદ આપણે ઓલ ઇમેજ ઉપર ક્લિક કરી દેવાનું છે। ઓલ ઇમેજ ઉપર ક્લિક કરશો દોસ્તો તમે જો તમારી ચેનલના જે 2 અક્ષરો છે તેના ઘણા બધા લોગો તમને અહીંયાથી મળી જશે, તમે જોઈ શકો છો। તો દોસ્તો તેમાંથી મેં જે લોગોનો ઉપયોગ કર્યો છે તે લોગો અહીંયા છે, તમે જોઈ શકો છો। તો દોસ્તો તેના પર આપણે લોંગ પ્રેસ કરી રાખીશું એટલે આપણી સામે ડાઉનલોડ ઇમેજનું ઓપ્શન આવી જશે, ત્યાંથી આપણે તેને ડાઉનલોડ કરી લેવાનું છે। ઠીક છે દોસ્તો, તમે ડાઉનલોડ કરી લીધું ત્યારબાદ હવે દોસ્તો આપણે સિમ્પલી ખોલી લેવાની છે આપણી પિક્સલ લેબ એપ્લિકેશન। ઠીક છે દોસ્તો, તો મારી પિક્સલ લેબની એપ્લિકેશન અહીંયા હું ખોલી રહ્યો છું। દોસ્તો આવું ઇન્ટરફેસ આવી જાય ત્યારબાદ આપણે સૌથી પહેલાં ઇમેજની સાઇઝ નક્કી કરી લેવાની છે। તેના માટે 3 ડોટ્સ ઉપર ક્લિક કરવાનું છે, ઇમેજ સાઇઝમાં જવાનું છે અને અહીંયાથી કસ્ટમ ઉપર ક્લિક કરી અને યુટ્યુબ થંબનેલ ઉપર ક્લિક કરી લેવાનું છે। ત્યારબાદ દોસ્તો તમે જો આજે 1280 છે ત્યાં આપણે 720 કરી દેવાના છે અને અહીંયા 720 જ્યાં આપેલા છે ત્યાં 1280 કરી લેવાના છે। ઠીક છે દોસ્તો, ત્યારબાદ તેને ઓકે કરી લેવાનું છે। આવું ઇન્ટરફેસ તમારી સામે આવી જશે। ત્યારબાદ દોસ્તો આ જે લખેલું છે તેને આપણે કરી લેવાનું છે સૌથી પહેલાં ડિલીટ। ત્યારબાદ દોસ્તો ત્રીજા નંબરના ઓપ્શનમાં જઈને આપણે ઇમ્પોર્ટ ઇમેજની અંદર જઈને આપણે અત્યારે જે ઇમેજ ડાઉનલોડ કરી તેને લઈ લેવાની છે। તો દોસ્તો તમે જોઈ લો મેં મારી ઇમેજ અહીંયા લઈ લીધી છે। ત્યારબાદ દોસ્તો આપણે તેને થોડી આ રીતે ક્રોપ કરી લઈશું કે જેથી કરીને આપણે એડિટિંગમાં થોડી સરળતા રહેશે। ઠીક છે દોસ્તો, ખૂબ જ વ્યવસ્થિત રીતે પ્રોફેશનલ લોગો તમે અહીંયાથી બનાવી શકો છો। ત્યારબાદ દોસ્તો આપણે તેને કરી લેવાનું છે ઓકે। ત્યારબાદ દોસ્તો તમે જો તેને થોડોક હું નાનો કરી લો આ રીતે વ્યવસ્થિત રીતે આમ સેટ આવી રીતે રીતે। ત્યારબાદ દોસ્તો તમે આ બાજુમાં જશો, આ બાજુ એટલે તમને અહીંયા એક લખેલું દેખાશે ઇરેજ કલર, તેને ક્લિક કરીને તેને ઇનેબલ કરી દેવાનું છે। ઠીક છે દોસ્તો, તમે જોઈ શકશો આપણો કલર ઇરેજ થઈ ગયો છે। ત્યારબાદ તેને કરી લો અહીંયાથી ઓકે। ત્યારબાદ હવે આપણે આપણી ચેનલનું આખું એક નામ લખી લેવાનું છે। સૌથી પહેલાં તો મારી ચેનલનું નામ અહીંયા હું લખી લઉં, તમે જોઈ શકશો ન્યૂ ગુજરાતી ટેક, કેપિટલમાં લખીશું ન્યૂ, ત્યારબાદ ગુજરાતી ટેક। ત્યારબાદ તેને કરી લો ઓકે દોસ્તો, તમે જોઈ શકશો। ત્યારબાદ તેના રીતે નીચે લાવી દઉં છું અને તેને વ્યવસ્થિત રીતે આપણે વચ્ચોવચ રાખવા માટે દોસ્તો આ ઓપ્શનમાં ક્લિક કરીશું એટલે તે વચ્ચોવચ આવી જશે। ત્યારબાદ દોસ્તો આપણે તેના ફોન્ટને થોડા ચેન્જ કરી લઈશું, તો તેના માટે ફોન્ટમાં જવાનું છે। ફોન્ટમાં ગયા બાદ દોસ્તો આપણે અહીંયાની અને અંદર જ આપણે જે ફોન્ટ આપે છે તેમાંથી તમને જે યોગ્ય લાગે તે ફોન્ટનો યુઝ કરી શકો છો। ઠીક છે દોસ્તો, તો હું એક અહીંયાથી સારા એવા ફોન્ટને ચૂઝ કરી લઉં। ઠીક છે દોસ્તો, તો દોસ્તો હું અહીંયા તમે જી પુટેક લખેલું છે તે ફોન્ટને અહીંયા લઈ રહ્યો છું। ઠીક છે દોસ્તો, ત્યારબાદ તેને કરી લો ઓકે એટલે મારું આ રીતે લખેલું અહીંયા આવી ગયું, તમે જોઈ શકો છો। ત્યારબાદ હવે આપણે યુટ્યુબનો એક લોગો લેવાનો છે, તો તેના માટે આ ત્રીજે ઓપ્શન પર જઈને આપણે ઇમ્પોર્ટમાં જઈને આપણી ગેલેરીમાંથી એ લઈ લઈએ। તો દોસ્તો તમે જોઈ લો આ છે તે લોગો। ત્યારબાદ તેને કરી લો ઓકે અને ત્યારબાદ તેને થોડો કરી લઈશું આ રીતે નાનો, આપણે વધારે મોટો નથી રાખવાનો, તેને વ્યવસ્થિત રીતે મોટો નથી રાખવાનો, નાનો વ્યવસ્થિત રીતે સેટમાં આવે તે રીતે રાખવાનો છે, આ રીતે જોઈ લો। ત્યારબાદ દોસ્તો આપણે તેને પણ આ બાજુ સાઈડમાં જઈને તેને ઇરેજ કલર કરીને તેનો કલર દૂર કરી લેવાનો છે આ રીતે। ત્યારબાદ દોસ્તો આપણે થોડુંક એડિટિંગ તેમાં બાકી છે ઇરેજ કલરની અંદર। તમે દોસ્તો આ નીચે જશો તો તમને જે આ ટોલરન્સ દેખાય છે તેને દોસ્તો તમારે વધારે અને જેટલું 60 કરી લેવાનું છે। 60 ટોલરન્સ કરી લેવાનું છે, 60 કમ્પ્લીટ 60 રાખજો અહીંયા। તો મેં કરી લીધા 60, ત્યારબાદ તેને કરી લો ઓકે। ઠીક છે દોસ્તો, તો તેને પણ હવે આપણે સેન્ટરમાં લઈ લઈએ, વચ્ચોવચ આ ઓપ્શન દબાવીને આવી ગયું વચ્ચોવચ। ત્યારબાદ દોસ્તો તમારે શું કરવાનું છે, અહીંયા તમે દોસ્તો જો આ ઓપ્શન પર ક્લિક કરો અને અહીંયા જે મર્જનું ઓપ્શન છે તેના પર ક્લિક કરીને 3 વસ્તુને અહીંથી સિલેક્ટ કરી અને મર્જના ઓપ્શન પર ક્લિક કરીને ઓકે કરી લો એટલે 3 વસ્તુ એકસાથે સેટ થઈ જશે। ત્યારબાદ ફરીથી ઓપ્શન પર ક્લિક કરશો એટલે ઓકે થઈ જશે। ત્યારબાદ દોસ્તો તમે જો અહીંયા જે કલર આપેલો છે ત્યાં ક્લિક કરી લો, તેને ઇનેબલ કરી લો। ત્યારબાદ દોસ્તો તમે ત્યાંથી પીળો કલર લઈ શકો છો અથવા તમે તમને જે યોગ્ય લાગે તે કલર પણ લઈ શકો છો, પરંતુ તમારે ગોલ્ડન લોગો બનાવવો હોય તો તમારે પીળો કલર લેવો પડશે। ત્યારબાદ તેને કરી લેવાનું છે અહીંયાથી ઓકે।
ત્યારબાદ દોસ્તો આપણે લાસ્ટમાં આ બાજુ જશું એટલે તમને અહીંયા એક ઓપ્શન મળી જશે એમ્બુઝનું, તેના પર ક્લિક કરી લેવાનું છે, તેને તમારે એનેબલ કરી લેવાનું છે દોસ્તો. હવે તમને જે હું સેટિંગ બતાવું તે કરતા જજો. તેમાં સૌથી પહેલું તમને અહીંથી દેખાશે લાઇટ. તો દોસ્તો જે લાઇટ એંગલ છે તેને આપણે 45 કરી લેવાના છે દોસ્તો. તેને હું ઘટાડીને કરી લઉં અહીંયા 45. ઠીક છે દોસ્તો, એ 45. ઠીક છે દોસ્તો, 45 રાખવાના છે. 45 રાખ્યા બાદ દોસ્તો તમે નીચે જશો એટલે તમને અહીંયા ઇન્ટેન્સિટી દેખાશે. જે 80 છે તો તેને ઘટાડીને આપણે કરી લેવાની છે 20. કેટલી કરી લેવાની છે? 20. ઠીક છે દોસ્તો. ત્યારબાદ એમ્બેગિન્ટ લાઇટ લખેલું છે તમને દેખાય છે, તેને તમારે 44 કરી લેવાનું છે 44. ઠીક છે દોસ્તો, તમે જોઈ લો 44 થઈ ગયું. ત્યારબાદ સ્પેક્યુલર હાર્ડનેસ જે તમને દેખાય છે તેને આપણે 24 કરી લેવાની છે દોસ્તો. તો તેને કરી લો 24. ત્યારબાદ દોસ્તો તમે નીચે જુઓ બિવેલ લખેલું તમને જે દેખાય છે તેને તમારે 37 કરી લેવાનું છે. તો તેને ઘટાડીને કરી લો 37. ઠીક છે દોસ્તો, તો આપણે ઇમેજનું કાર્ય થઈ ગયું પૂરું. ત્યારબાદ તેને કરી લો અહીંયાથી ઓકે. હવે દોસ્તો તમે આ બાજુ જશો એટલે તમને એક બીજી વસ્તુ દેખાશે, ત્યાં લખ્યું છે 3D શેપ. તેના પર ક્લિક કરીને તેને ઓન કરી લેવાનું છે. તેને ઓન કર્યા બાદ દોસ્તો તમે જુઓ તમને અહીંયા ઓબ્લિક્વી લખેલું દેખાય છે, તેના પર ક્લિક કરી લેજો. ત્યારબાદ દોસ્તો તમને જે ડેપ્થ દેખાય છે તેને 1 કરી લેવાની છે. કેટલી? તેની ડેપ્થને રાખવાની છે 1. ઠીક છે દોસ્તો. ત્યારબાદ હવે તમારે નીચે જવાનું છે, જ્યાં તમને જોવા મળશે અહીંયા તમે જેવા દોસ્તો નીચે જશો તો ત્યાં લખેલું છે ડાર્કેન. તો જે ડાર્કેન લખેલું છે તેના દોસ્તો આપણે કરી લેવાનું છે 69 જેટલા. ઠીક છે દોસ્તો, તો આપણે વધારીને કરી લઈએ 69. તમે જોઈ લો મેં 69 કરી લીધા છે. ત્યારબાદ દોસ્તો તેને નીચે જશો તો ઓબ્લિક્વી એંગલ લખેલું તમને જે દેખાઈ રહ્યું છે અહીંયા જે 45 છે ત્યારે હાલમાં, તેને આપણે 302 કરવાના છે. કેટલા દોસ્તો? તો હું તમે દોસ્તો જોઈ શકશો કરી લો અહીંયા 302 કમ્પ્લીટ જ રાખજો. ત્યારબાદ દોસ્તો તેને નીચે હજી થોડા સ્ક્રોલ ડાઉન કરીને જશો તો ત્યાં તમને દોસ્તો ફરીથી દેખાશે લાઇટ એંગલ, તો તેને 45 રહેવા દેવાના છે. ત્યારબાદ ઇન્ટેન્સિટી તમને દેખાશે, તેને કરી લેવાની છે 81. 80 ને 1 81. ત્યારબાદ તેને નીચે લખેલું છે શેડો. તો શેડો જે 10 છે તેને આપણે પૂરેપૂરા 100 કરી લેવાના છે. ઠીક છે દોસ્તો. ત્યારબાદ નીચે જશો તો તમને દેખાશે સ્પેક્યુલર હાર્ડનેસ. તો તેના દોસ્તો તમારે કરી લેવાની છે 75 જેટલી કરી લેવાની છે. ઠીક છે દોસ્તો, તો કરી લો 75. તમે દોસ્તો અહીં જોઈ શકશો. તો આ કાર્ય થઈ ગયું આપણું પૂરું. ત્યારબાદ હવે તેને કરી લો અહીંયાથી ઓકે. ત્યારબાદ દોસ્તો હવે આપણે આ બાજુ તમે જશો તો તમને દેખાશે અહીંયા લખેલું શેડો. તેના પર ક્લિક કરી લો. તેને દોસ્તો કરી લો ઇનેબલ. ઇનેબલ કર્યા બાદ દોસ્તો તમે જુઓ અહીંયા તમને જે દેખાય છે બ્લર રેડિયસ 10, તેને દોસ્તો ઘટાડી અને 2 કરી લેજો. કેટલા? 2. તો તમારો લોગો બનીને થઈ ગયો છે અહીંયા તૈયાર. ત્યારબાદ દોસ્તો હવે તમારે તેને કરી લેવાનું છે ઓકે. ત્યારબાદ દોસ્તો તમારે શું કરવાનું છે, આ ચોથા નંબરના ઓપ્શન પર ક્લિક કરીએ અને તમે દોસ્તો જો અહીંયા જે લખેલું છે ઇમેજ, ત્યાં ક્લિક કરી દેજો. ત્યાં ક્લિક કર્યા બાદ દોસ્તો તમને અહીંયાથી ઘણી બધી ઇમેજો મળી જશે, તેમાંથી તમને યોગ્ય લાગે તો ઇમેજ તમે લઈ શકો છો. પરંતુ દોસ્તો તમને હું સજેસ્ટ કરું છું, તમે દોસ્તો જો આજે કાળા કલરની પહેલી જ ઇમેજ આવે છે તેને તમે લેશો તો તમારો લોગો ખૂબ જ 3D અને ખૂબ જ સારો દેખાશે. તો ત્યારબાદ દોસ્તો તેને સિલેક્ટ કરી લેજો. ત્યારબાદ તેને કરી લેજો ઓકે. ત્યારબાદ દોસ્તો તમે જો ઉપર તમને જે સેવનું ઓપ્શન દેખાય છે ત્યાં ક્લિક કરી સેવ એજ ઇમેજ કરવાનું અને ત્યારબાદ કસ્ટમ છે ત્યાં હાઈ કરી લેવાનું અને સેવ ટુ ગેલેરી કરીને તેને સેવ કરી લેવાનું. ઠીક છે દોસ્તો. તો જો દોસ્તો મારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ પર નવા આવે તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારો કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરજો. તો હવે દોસ્તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. બાય બાય. સી યુ. ટાટા.